ચલો સખી સોતન કે ઘર જઈએ. ખંડિતાનું પદ શ્રી ગોવર્ધન નાથ કી જય. હવે આમ જોઈએ તો કેટલું સરળ અને આમ જોઈએ તો કેટલું કઠિન સમજવામાં. ચલો સખી સોતન કે ઘર જઈએ. બધી જ સખીઓ હળી મળી અને વાત કરી રહી છે, ગોષ્ઠી કરી રહી છે કે ચલો સખી, એકબીજાને સોતન કહી રહી છે. સર્વના પ્રિયતમ શ્રી કૃષ્ણ છે, સર્વ શ્રી કૃષ્ણની દાસી છે, સર્વને અંતરંગ પ્રેમ છે, હૃદયના અંતરના ઊંડાણથી અંતરંગ એટલે અંદરના ઊંડાણથી પ્રેમ છે તો શ્રી કૃષ્ણ સાથે છે. એ પીતાંબર ધારી, એ મુરલીનો ધારણ કરનાર, એ મોરપીંછનો ધારણ કરનાર, સર્વ ગોપીઓના દિલને, મનને, આત્માને, શ્વાસને હરી લેનાર હરી મોહન સર્વસ્વરો પ્રિયતમ છે. ચલો સખી સોતન કે ઘર જઈએ. માન ઘટે તો કહા ઘટે તેરો, પિય કે દર્શન પૈયે. અરે પ્રિયના દર્શન ની સામે બીજું કોઈ પણ સુખ, પ્રિયના દર્શનથી, શ્રી કૃષ્ણના દર્શનથી, જો એ સોતનના ઘરે જવાથી એ ગોપીના ઘરે શ્રી કૃષ્ણ બિરાજતા હશે તો એની રંચક ઝાંખી થશે, તો એનું એટલું સુખ મળશે આ આંખોને, અને આંખોમાંથી છબી હૃદયારૂઢ થશે તો એટલું સુખ મળશે સખી કે એની સામે કોઈ પણ અપમાન, કોઈ પણ માન ઘટે, કંઈ જ પણ એના તોલે નથી આવતું એટલું સુખ. તો કહે છે માન ઘટે તો કહા ઘટે તેરો. અરે શું ગયું માન ઘટે તો, પ્રિયતમના દર્શન તો કરશું, શ્રી કૃષ્ણની ઝાંખી તો કરશું. યહ જોબન અંજુલી કો પાની. અરે આ 4 દિવસની જિંદગી છે, એમાં 4 દિવસની જવાની છે અને એમાં તો અડધી જતી રહી છે. તો આ જોબન અંજુરી કો પાણી, અંજલિ એટલે હથેળીમાં જો પાણી લીધું હોય તો કેટલી વાર ટકે, એટલી જિંદગી છે, એટલી જોબન છે, એટલી જવાની છે. તો સમય રહે પછતઈએ. જો સમય વીતી જશે, આ જોબન વીતી જશે, આ જવાની વીતી જશે તો એ પ્રિયતમને મળી અને મળવાની પછી આશાઓ પણ મરી પરવારશે અને આ સમય પણ નહીં રહે. તો સમય રહે પછતઈએ, પછી પછતાવો થશે. કેવી સુંદર ગોષ્ઠી છે એકબીજી ગોપીઓની, એકબીજી સખીઓની. ચલો સખી સોતન કે ઘર જઈએ. ધોંધી કે પ્રભુ રસ બસ કર લીએ. ધોંધીજીની આ રચના છે, એના પ્રભુને રસ બસ કરી લઈએ. એકબીજાને મળીને, ગોપી કહે છે શ્રી કૃષ્ણને મળીને રસ બસ એકબીજામાં તન્મય થઈ જઈએ, રસ લહાણ કરી લઈએ તત્સુખની ભાવનાથી. પ્રભુને એક વાર મળી લઈએ, રસ બસ થઈ જઈએ અને રસ બસ કર લીને તન કી તપન બુજઈએ. તનના તાપ, એના ચરણ કમલના દર્શન કરીને, એના વદન કમલના દર્શન કરીને, એના ચરણ સ્પર્શ કરીને આ આંખોના તાપ, આ હૈયાના તાપ, આ આત્માના તાપ, આ શ્વાસમાં થતા તાપના પીડાનો એ તાપ થમી જશે જો શ્રી કૃષ્ણની ઝાંખી થશે. ચલો સખી સોતન કે ઘર જઈએ. ભૂલ ચૂક દોષ અપરાધ ક્ષમા, શ્રી ગોવર્ધન નાથ કી જય.